from AJ Teachers College and I am the student of Commerce Method. Here are the Commerce Method students of AJ Teachers College who have participated in the workshop for the topic of set induction with the help of different methods and techniques under the guidance of Dr. R.C. Patel and Dr. M.U. Dhodi ma'am. I would like to invite Umesh for a set induction of valuation of goodwill with the help of ICT-2. Good morning, student. Good morning, sir. Before starting the chapter, I am showing you some pictures in front of you and presenting. On that basis, you have to decide that which picture, this symbol or logo of which company. Okay? So let's start from the first picture. Suresh, please tell me about this picture. Apple. Yes. Company. Yes. Apple. Second one is me. McDonald's. Yes. McDonald's. Third one, Mercedes. Yes. Fourth one, Dash. Pepsi. Pepsi. Fifth one is Anjali. Yes. Yes. Suresh. KFC. Yes. This is a KFC. Sixth one is Pizza Boy. Yeah. This symbol shows the reputation and prestige of the company. Sixth one, Bhumika. Windows. XP. Microsoft. Okay. Microsoft. Okay. Finally, on that basis, I can say that you all are very well known about these famous companies' logo. Okay, so we will now see the one video. Trample. Click for A and Company. और ये A and Company जो है वो shoes business में. Now A and Company जो है मान लीजिए कि एक business में 10 सालों से और इस 10 सालों में एक कंपनी का जो मार्केट के अंदर जो वैल्यू है वो रेपुटेशन अगर बात करें रेपुटेशन का तो रेपुटेशन ऐसा है कि इसका कस्टमर सर्विस है वो बहुत अच्छा है. ओके तो अगर ये कस्टमर सर्विस अच्छा है इसका मतलब ये है कि जो भी कस्टमर यहां पे एक कंपनी के पास शूज खरीदने के लिए आते हैं उनको पूरा सेटिस्फेक्शन मिलता है एक कंपनी के जूते को पहन के. तो जिसके कारण क्या होता है कि ये जो कस्टमर सब है ये बार बार जो है ये कंपनी से जूते परचेज करते हैं. और दूसरी चीज ये भी है कि ये कंपनी जो है उसको कस्टमर से औरों की अपेक्षा में जो शूज बिजनेस में है उससे ज्यादा दामों में कस्टमर को शूज बेचा जा सकता है. तो मान लीजिए कि इंडस्ट्री जो है जिसके अंदर बाकी शूज कंपनी है वो मान लीजिए कि 10% जो है वो नॉर्मल प्रॉफिट जो है वो कमा दे. जबकि जो एक कंपनी है अपने कस्टमर सर्विस के लिए जानी जाती है वो नॉर्मली जो है 20% अर्न कर पाती है. तो इसका मतलब क्या हुआ कि एक कंपनी के पास कुछ ऐसी वैल्यू है कुछ ऐसी रेपुटेशन है जिसके कारण कस्टमर बार बार उसकी तरफ आते हैं. और ये बार बार उसकी तरफ आना क्या है कि पास्ट सर्विसेज के कारण या पास्ट में ऐसे कुछ फैक्टर्स हैं जिनके कारण इसकी वैल्यू में अप्रिशिएशन हुआ. तो इस चीज को जो बार सो स्टूडेंट सर इससे ना इफ आई एम गिविंग यू वन चांस टू परचेज आइदर पिज्जा पॉइंट और केएफसी व्हिच विल यू सिलेक्ट. ऑब्वियसली केएफसी. व्हाई? Because it has reputation of the company in the market and it has more earning capacity compared to its competitors. Okay, sit down. Good. So student, what would you call it? Yes, Preeti? Goodwill. So today we will discuss about the goodwill. Now, I would like to invite Mittal for a set induction of retirement and death of partner with the help of story. Kemcho Vidyarthi Mitro, good morning. Good morning. Majha Manas?
મેં વિષય લખ્યો છે તમે જાણો છો કયો વિષય આપણે ભણીએ છીએ નામના મૂળતત્વો અકાઉન્ટન્સી એટલે આ વિષય ભણાવતા પહેલા મેં જે એકમ મારે ભણાવવાનો છે એટલે મને વિચાર આવ્યો મેં એક વાર્તા યાદ આવી ગઈ કે તમને એક વાર્તા કહી દઉં બરાબર તો બધા ધ્યાનથી સાંભળજો હું રસપ્રદ વાર્તા છે વાર્તા પછી એટલે પછી હું તમને અમુક પ્રશ્નો એમાંથી પૂછીશ રેડી વાર્તા સાંભળવા હવે વાર્તામાં એવું હોય છે કે ગામ હોય છે સુંદર મજાનું એમાં સુંદર મજાના બે મિત્રો હોય છે મહેશ અને રમેશ જોઈ લો તો આપણા ઉમેશ અને સુરેશ છે તો એ જે બે મિત્રો હોય છે નાનપણથી સાથે ભણેલા સાથે રમેલા અને બંને બાજુના શહેરમાં ઉચ્ચ અભ્યાસ માટે જાય છે બંને સાથે અભ્યાસ કરે છે અને એવું વિચારે છે કે આપણે શહેરમાં ત્યાં સેટલ થઈ જઈએ ત્યાં ધંધો નાખો કારણ કે ગામડામાં રહેવાની આમ પણ કોઈની ઈચ્છા હોતી નથી હવે મહેશ જે હોય છે એ સુખી સંપન્ન પરિવારમાંથી આવે સુખી સંપન્ન જાણો છો ને પૈસા વાળા એટલે એવું વિચારે છે કે મારે મારો ધંધો ખોલવો છે મારે મારા ધંધાની ખુદના ધંધાની શરૂઆત કરવી છે એટલે મહેશ કાપડની દુકાન ખોલે છે શરૂઆત કરે છે અને જે રમેશ હોય છે એ સારી એવી જોબ એટલે કે નોકરી પર લાગે છે આમ બંને મિત્રો એકબીજાના કોન્ટેક્ટમાં તો રહેતા હોય છે એટલે મહેશને જે દુકાન નાખી હોય છે કાપડની એ સારી એવી મહેનત અને સમયની સાથે સાથેનો ધંધો શું થતો જાય છે વિસ્તરતો જાય છે બરાબર પછી એને એક દિવસ વિચાર આવે છે કે મેં કાપડની દુકાન તો નાખી હવે તૈયાર કપડાનો શોરૂમ ખોલું શોરૂમ ખોલવા માટે તમે જાણો છો વધારે શેની જરૂર પડે પૈસાની વધારે નાણાંની વધારે મૂડીની જરૂર પડે એટલે વિચારે છે જો મને કોઈ દુકાનદારો મળી જાય તો હું ધંધાની શરૂઆત કરું આમ તો એની પાસે ઘણા બધા વિકલ્પો હોય છે પણ એવું વિચારે છે લાવને હું રમેશને વાત કરું કારણ કે આટલા વર્ષોથી નોકરી કરે છે જોબ કરે છે તેને કંઈક તો સેવિંગ કંઈક બચત તો કરી હશે એટલે રમેશને વાત કરે છે કે આવી રીતના શોરૂમ ખોલવો છે તારી ઈચ્છા છે રોકાણની તો રમેશ કહે છે કે હા મારી પાસે સેવિંગ છે અને આપણે મારે ઇન્વેસ્ટ કરવું છે તો આપણે ઉદારા ધંધામાં ઇન્વેસ્ટ કરું પણ હજી જેટલું રમેશ ઇન્વેસ્ટ કરે છે એટલાથી બીજું થતું નથી મને શું કહે છે કે હજી વધારે એક રોકાણકારની જરૂર પડશે તો રમેશ એવું કહે છે કે મારા એક સંબંધી છે કેતનભાઈ કરીને તો એ પણ હમણાં વચ્ચે મળ્યો ત્યારે એવી વાતચીત કરતા હતા કે મારે રોકાણ કરવું છે જો ક્યાંય કોઈ સારો ધંધો કે સારો ફિલ્ડ મળી જાય તો હું ત્યાં રોકાણ કરું એટલે કેતન તો મહેશ રમેશને કહે છે કે સારું કેતનભાઈને વાત કરી લેજે અને પછી જણાવ એટલે રમેશ કેતનભાઈને વાત કરે છે અને કેતનભાઈ પણ માની જાય છે તો આવી રીતે મહેશ રમેશ અને કેતનભાઈ ત્રણે ભેગા મળીને ધંધાની એટલે કે શોરૂમની શરૂઆત કરે છે જે દુકાન તો હતી જ કાપડની દુકાન પણ આ નવો શોરૂમ પડે છે મોટો શોરૂમ હોય છે બરાબર હવે જે રમેશ હોય એની નોકરી તો ચાલુ જ હોય છે અને કેતનભાઈએ ખાલી રોકાણ કર્યું છે પૈસાનું એટલે એ લોકો ત્યાં ધંધામાં આવતા નથી એટલે જે મહેશભાઈ હોય છે મહેશભાઈનો વધારે હિસ્સો હોય છે રમેશભાઈ અને કેતનભાઈનો ઓછો એટલે આવી રીતે આપણી ભાગીદારી શરૂ કરો આપણે ભાગીદારી જ કહીએ ને જો બે કરતા એક બે એક કરતા વધારે બે કે એનાથી વધારે વ્યક્તિઓ ભેગા મળીને ધંધાની શરૂઆત કરે તેને આપણે શું કહીએ છીએ ભાગીદારી આવી રીતે ભાગીદારીમાં શોરૂમની શરૂઆત કરે છે શોરૂમ બી સારો ચાલવા લાગે છે એમાં વચ્ચે થોડા સમય બાદ કેતનભાઈ એમના એક અંગત કારણસર બહાર ગામ ગયા છે અને બહાર ગામથી આવતી વખતે રસ્તામાં કેતનભાઈનો અકસ્માત થાય છે અને અકસ્માતમાં કેતનભાઈનું મૃત્યુ થાય છે બરાબર આ રીતે કેતનભાઈનું મૃત્યુ થયું એટલે ફરી પાછું હવે એમને જે ભાગીદારીમાં ધંધાની શરૂઆત કરી એમાં મહેશ રમેશ અને કેતનભાઈ ત્રણ ભાગીદારો હતા કેતનભાઈનું મૃત્યુ થવાથી કેતનભાઈ શું થશે ભાગીદારીમાંથી નિવૃત્ત થઈ જશે નીકળી જશે બરાબર એટલે હવે કેટલા ભાગીદારો રહેશે બે ભાગીદાર મહેશ અને રમેશ તો આપણે આ વાર્તા મેં તમને જીધી બરાબર તમે સાંભળી મહેશ રમેશ કેતન આ ત્રણે મળીને ધંધાની શરૂઆત કરી કેતનભાઈનું મૃત્યુ થયું અને આવી રીતના એ પોતાના ધંધાની ભાગીદારીમાંથી નીકળી જાય છે તો વાર્તા તમે સાંભળી તો તમારા પુસ્તકમાં જ તમારા પાઠ્ય પુસ્તકમાં જ આને લગતો એક પાઠ છે જે કોઈને આઈડિયા જોયો છે ક્યારે ભાગીદારનું મૃત્યુ અથવા નિવૃત્તિ કારણ કે મૃત્યુ થાય એ ઓટોમેટિકલી શું થઈ ગયું કહેવાય બરાબર નિવૃત્ત થવાના બીજા ઘણા બધા કારણો સારું
ये पाठ विषय अभ्यास करवाना। Now I would like to invite Anjali for a set induction of depreciation accounts with the help of demonstration. Good morning. કેમ છો બધા? મજામાં. આજે હું જે ભણાવવાની છું તેના વિશે તમને થોડી વસ્તુઓ બતાવીશ અને ઉદાહરણો આપીશ. તમારે બધું ધ્યાનથી જોવાનું છે અને સાંભળવાનું છે. હું પછી તમને બધાને પ્રશ્ન પૂછીશ એટલે ધ્યાનથી સાંભળજો. ધારો કે તમે એક યંત્ર ખરીદ્યું. તે યંત્ર તમે 5 વર્ષ પહેલા ખરીદ્યું. હવે તમને બધાને ખબર હશે કે જે પણ તમે વસ્તુ કે કંઈ પણ ખરીદો તો જેમ જેમ તે જૂનું થાય છે તેમ તેમ એની કિંમતમાં ઘટાડો થાય છે. તેવી જ રીતના તમને બધાને ખબર છે કે જેમ વસ્તુ જૂની થાય તેમ તેની કિંમતમાં શું થાય છે? ઘટાડો થાય છે. તેમ આપણે ઘણી બધી પ્રકારની વસ્તુઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જેમ કે મારી પાસે 2 પુસ્તક છે. તમને બધાને દેખાય છે ને પુસ્તકો? હા હા. તો ચલો તમે ઉભા થાઓ. આ પુસ્તક કેવી લાગે તમને? નવી કે જૂની? આ જૂની લાગે. અને તમને? નવી લાગે. તો તમે કહી શકો કે આ પુસ્તક નવી કેમ છે અને આ પુસ્તક જૂની કેમ છે? આને ઘણા બધા વર્ષો થઈ ગયા છે. હા, તો જો હવે તમને ખબર પડી હશે કે આ 2 પુસ્તકો, આ નવી લીધી છે અને આ જૂની છે, આ ઘણા સમયથી લીધી છે અને તેને વપરાશ કર્યો છે એટલે આ જૂની થઈ ગઈ છે. જેમ જેમ સમય ગયો તેમ તેમ આ પુસ્તક જૂની થઈ ગઈ. તેવી જ રીતના આપણે જીવનમાં ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ કરતા જઈએ છીએ. તેવી જ રીતના મોબાઈલ પણ છે. તમે આજે આ મોબાઈલ ખરીદ્યો છે, ઓકે, અને એના 5 વર્ષ થઈ જાય પછી આ મોબાઈલ આવો થઈ જશે, જૂનો થઈ જશે. પછી તમે એને વેચશો, આ તમે 25,000 ખરીદ્યો છે તો તમને તેની તે જ કિંમત પાછી મળશે? ઓછી કિંમત મળશે કે વધારે કિંમત મળશે? ઓછી. આ પેન્સિલ છે, દેખાય છે ને? હા. શું ફરક દેખાય છે? કોઈ ઉભા થઈને હા, પેન્સિલ અનયુઝ છે ને આ યુઝ કરેલી છે, વાપરેલી છે એટલે કે આપણે આનો વપરાશ કર્યો છે. આ હજી નવી જ લીધી છે અને આનો વપરાશ કર્યો છે એટલે જૂની થઈ ગઈ છે અને એમાં ઘટાડો પણ થઈ ગયો છે. એટલે વસ્તુનો ઉપયોગ કરીએ, સમય જાય, વપરાશ કરે, ગમે તે કરે તો એમનામાં શું થાય છે? ઘટાડો થાય છે. મારી પાસે આ જૂની કાતર હતી અને આ હું નવી લાવી છું, આજે જ ખરીદી છે. જૂની કાતરમાં તમે જોશો કે કાટ લાગી ગયો છે, કે કારણ કે વર્ષોથી પડી રહી હતી, ઓકે, અને આ નવી જ છે. એમ આ બધી જ વસ્તુઓ આપણે જીવનમાં ઉપયોગ કરીએ છીએ તેમ તમે જોયું. તેવી જ રીતના ધંધામાં પણ અમુક મિલકતોનો ઉપયોગ થતો હોય છે, ફર્નિચર છે, યંત્રો છે વગેરે. તો તેમાં પણ સમય જતા જતા તેનો ઉપયોગ કરવાથી તેની કિંમતમાં ઘટાડો થાય છે. હવે મેં તમને કીધું હતું કે આપણે એક યંત્ર ખરીદ્યું, તે યંત્ર આપણે 50,000 ખરીદ્યું. હવે એ યંત્ર હમણાં વેચવા જઈશું તો આપણને 50,000 પૂરેપૂરી કિંમત મળશે? ના, નહીં મળશે. તો તેવી જ રીતના ધંધામાં પણ જે આપણે મિલકતોનો ઉપયોગ કરીએ છીએ અને સમય જતા તેને જો વેચવામાં આવે તો તેની કિંમતમાં ઘટાડો થાય છે. આવી જ રીતના મિલકતોમાં જે ઘટાડો થાય છે તેને શું કહેવામાં આવે છે? ઘસારો. તો આજે આપણે ઘસારાના હિસાબો ભણીશું. For a set induction of subsidiary books with the help of activity. Students, today will be performing one activity. For those, for that activity I have selected certain students. They will be playing role of shopkeeper, retailer and customers. Right? They are your friends, your students of the class. Gargi is the shopkeeper, Anjali is the retailer, Preeti is a customer, Bhumika and Mish are customers as well. Right? I have certain books with me, that is sales return book, purchase and purchase return book. I'll allot these books to certain students. You have to write the transactions as per their details inside it. Yes, so here the play starts. Please record these entries in the book.
Ragi and Anjali are having certain interaction between them. Hello, good morning. Good morning. मैं तुमने ऑर्डर करो तो कॉल ऊपर से रहा मैं रेडी रहती हूँ. हाँ, ये बदल तैयार है छे तो मैं आ लेगा आपने. वो माना पैसा तो मैं बे महीना पक्की आप अरे आप ही माना क्या के लगती. हाँ, 10 नंग पर्स छे 10,000, 15 नंग बंगड़ी 15,000, 25 नंग ब्रेसलेट 25,000 अने 5 नंग वॉच 5,000. थैंक यू. So here we can see that Anjali sold certain goods to Gargi, the shopkeeper, on credit. And Gargi purchased those goods on credit. This will be recorded in purchase book. Please students, record it in purchase book. Now Gargi is coming at her shop and the customers are visiting one by one. Hello Gargi, how are you? Fine. Fine. How are you? So, अगेन यर उमेश इज बाइंग सर्टेन बैंगल्स दैट टू ऑन क्रेडिट ही विल बी पेइंग एट द एंड ऑफ द मंथ. This will be recorded in Gargi's sales book. Now, Priti visits the store. What a purse, Nehal. Purse. Aasan che. Ena thi vadhar aasan. Ani che nahi chalu. Aa purse aaru. Aa barabar che. Aa barabar. पैसा मैं खाता हूँ. Priti bought a purse on credit and here it was detected that two purses zip were not working. So Gargi will return these two purses back to Anjali, the retailer. Anjali, हाँ, आने chain बराबर रखी, तो return करीस, आने chain पर insert करते हैं, उसे हमारा खाता है. This purchase return of Gargi will be recorded in purchase return book. So, students, here we saw that all the entries were credit entries and recorded in 4 different books, that is purchase, purchase return, sales and sales return. In your 11th standard, part 2, you are having this chapter. What is this chapter called? Paytanam, that is subsidiary books. Remember here that credit transactions are only recorded in this book and no cash transactions are recorded. If your transaction is partly cash and partly credit, it will be considered whole as credit and recorded in the book. Okay, so today we will be studying about subsidiary books. To invite Bhumika for a set induction of rectification of errors with the help of one act play. Good morning, student. Good morning. કેમ છો? મજામાં. આજે હું ભણાવું છું એ બધા ધ્યાનથી સાંભળજો. બધાને હું ક્વેશ્ચનરી કરીશ. હું એક ધંધાની માલિક છું. મારે એક દુકાન છે. દુકાનની અંદર મારી બધી વસ્તુઓ છે. દુકાનમાં હું રોજ વહેલા આવું છું. રોજ આવીને હું રોજ વસ્તુની લેવે દેવડ કરું છું, તેના હિસાબો કરું છું, અલગ અલગ રીતે બધી માહિતી હું આપું છું. અને મારે એ નોંધ એકાઉન્ટમાં એટલે કે મારે માહિતીમાં લખવાની હોય છે કે મેં કઈ વસ્તુ ક્યાં આપીને કઈ વસ્તુ જમા કરી. મારે વસ્તુની લેવડ દેવડ માટે અલગ અલગ ચોપડા તૈયાર કરવામાં આવે છે, જેમાં જે ભૂલો થાય છે, જે નોંધ લખવામાં આવે છે, એ બધી હું માહિતી મારા એકાઉન્ટમાં લખવામાં આવું છું. પણ મારે એક દિવસ એવું થયું કે મારે દુકાન આવતા આવતા લેટ થઈ ગયું. તો મારી દુકાનની અંદર મારે એવું થયું કે મારી દુકાનમાં ઘણી બધી વસ્તુઓ હતી. એ દિવસે મારે લેટ થઈ ગયા માટે મારા જે ગ્રાહકો હતા એ બહુ લેટ, એમને મારા લીધે એમને વસ્તુ બધી લેવાની બહુ ભૂલ થઈ ગઈ કે મારે જે વસ્તુ લેવાની છે એ વસ્તુ આજે મળી નહીં. માટે તેમને અલગ અલગ જગ્યાએથી તે વસ્તુ લીધી એટલે મારા દુકાનમાં એક પ્રકારની નુકસાન આવ્યું. તો મેં વિચાર્યું કે આજે હું લેટ આવી હતી તો એ માટે મારે આટલું બધું નુકસાન થયું.
હિસાબોમાં મારી ઘર પર ગોટાળા થઈ ગયા. હિસાબો દુકાનમાં કરવા માટે મેં જે નિયમો કર્યા હતા એ નિયમો પ્રમાણે મેં ઊંધા થઈ ગયા. તો હું જે નિયમો લખું છું એ ધ્યાનથી જોજો, હું બધાને પૂછીશ. Of commerce method students for their workshop for the topic of set indexation.